ભગતનો નાક ખમા કહું છું મારા ગોગજીના પ્રભુ ખમા કેસી ભજી એ યમના ભાગોનો નાક ખમા કહું છું હું લાલા ભગતનો નાક ખમા કહું છું ભાઈ એ વિજલ જયદીપસિંહ એ બરોબર કદાચ હું યમનો મારા જોડીને એ બરોબર કદાચ શિવડાની ધરતીનો નાક ખમા કહું છું ભાઈ હું કહું છું યમય ગબડાયું હશે એ બરોબર કદાચ હું રવિવાર પૂનમની ગાદી હું મેલીને આવ્યો છું ભાઈ બરોબર કદાચ ભાઈબંધીના લેણે આવ્યો છે વેળા બની છે ઘડિયું બની છે રોજ આવા અવસર વધતા પણ મારા દેવની વેળા થાય એ આ મેરડી સદી ખોડિયાલ જાગી હશે એ મારા મેરડીના રોંગ કહેતા હશે હું લાલા ભગતનો નાક ખમા કહેતો હશું હું કહું છું એ બરોબર કદાચ તારી મેરડી એવું કહે છે અને હું લાલા ભગતનો નાક એવું કહું છું બરોબર કદાચ એ આ જગ્યાએ નતું એના કરતા હવયું બનાવ્યું છે હું કહું છું એ બરોબર કદાચ જૂનો ઘર પડી ગયો જૂનો ઘર જતો રહ્યો 3 દિવસ જૂના ઘરમાં દબાઈ ગયેલા નાકાળું તાન તો મારું નામ નાગની લે ભાઈ હું કહું છું એ મુરબારીના ગંદોળાનું નાગશું મેહોળાના ભાલનો નાગશું ભાઈ લાલા ભગતનું નાગશું ધોળી ધજાનો નાગશું ભાઈ જયદીપજી લાઈનમાં બે કરો તો ત્રીજું કે ઘરની ગળથાર છોડીને હતું ભાઈ કે હાચું કેવું છે ને હાચું જોણવું હોય તો જયદીપસિંહ પાગવેલની ધરતી કે સુરણે ચડ્યો એ ઘોડે અથવારે ચડ્યો પણ એના જોડે લડવા જ્યાં એટલે એનું કોડું હતું ભાઈ એ તમે તમારી મેલડીનું આજ કોડું છો ભૂલી જા હું મેલડી માતા શું વગાડો લાઈ મારા બેડી બા હું મેલડી માતા આઈ લે ભાઈ એવું મારા મેલડી ના રોમ કે છે એ વિખલાની ગાડી નાગણી છું ભાઈ બાબુ મારી મેલડી ના જે બોલું ના બનાવ તાન તો મારી રબારી ની માતા નું એન છે ભાઈ હું કહું કે બરોબર કદાચ હું તો હા ઓનાનું કરનારી માતા છું આ પાટના ભુવાજી છે હું કહું છું એ લાખ કરોડે મોગા છે લ્યા ભાઈ એ દેવીનું વેણ લાખ કરોડે મોગું છે લ્યા ભાઈ હું કહું છું પણ કા ભૂલ હોય તો મોણા ભૂલ કરે કોઈ દાડો બીજું કોઈ ભૂલ કરતું નહીં લે ભાઈ અને હું કોઈનો હક કાઢવા વાળી હતા નહીં લે ભાઈ હું કહું છું ભૂલ હોય કે કાળા મોધાના મોનવી ભૂલ કરે આવી ભૂલો તો ઘણી કરી હું માસું પણ કોઈ ના કે ગમો તે મરવા ના દઉં ભાઈ એ કે શીખોમણ આલી ના સીધા રસ્તે ના ચડાવું તો મારી મેરડી નું વેણસ વગાડો કે ભાઈ આજનો દાડો હોનાનો આ રહોડે મજા ભોણા પીવાલે મજા આજના રહોડે મજા કોકને વણું કરાયું હશે કે ભાઈ ભુવાજી હોય ને ભુવાજી અને ભુવાજીનું ઘર હોય ભલે દુબળું ઘર હોય પણ કોઈક દુખિયારો દુખા હોય ને રાતના 12 વાગે ઊભો થાય એમને દેડો કોઈ પડવા તો નહીં હું કહું છું બાકી લોકો જોડે કરોડો રૂપિયા છે પણ ચો વાપરવા એ ખબર નથી હું કહું છું બાકી અમે જેનો રસ્તો ખોલ્યા ને તો એક અંગાથી 2 જ રસ્તા ખોલ્યા એક કોઈ દર ખોલતા નહીં એક કમાવાનો ને એક ખોવાનો તમે ચિયા રસ્તો ચોડો એ તમારે જોવાનું હું કહું છું તમારો પુણે પેઢીની પુણે સાચી હશે રસ્તા ચડશો ભાઈ બાકી ખોટા રસ્તા તો દુનિયા ચડે છે હું કહું છું પોચ વાપરવા હોય તો પોચ નો મસાલો લેવાનો પોચ પુણના કોમે વપરાય ચો વાપરવાય તમારે જોવાનું પણ બરોબર કદાચ જરૂર હું ડેમેના ભાગોળનો નાક ડોલતો છું મારા મેરડી ના ભગવાન કહેતા હશે કે જા બરોબર કદાચ આ મોડવો લીધો એવી ખબર હું પડે ભાઈ
હું કહું છું કે પરોડિયાના 4 વાગના ભોળા પીવાલાની વેળા બનશે ભાઈ એ દાડો કે છે આ કોટો મારીને મેરડી એનો કે છે મેરડીનો આયા જનો ને લેશે ભાઈ એ કે છે આ મોડવામાં જેટલું કરો ને આ ખવડાયેલું આ ઘડાઈને કોનાના ચોપડે ના લખાવું તો ઢોલી વગાડો એ ભાઈ હું કહું છું જ્યાં બનશે હારું બનશે બુઆ જાજા છે હારું જ બનશે કોઈ દાડો કડવો કોટો નહીં વગાવ દેવું પણ જોવાની લીટીમાં રહેશે હું કહું છું કે વિશાલ એ બરોબર કદાચ પોચ વટિયા માતાનો વેણ ખાઈ જાય હું મેરડી કહું છું લે ભાઈ હું કહું છું ઓનો બોલ ખાઈ જાય ઓનો વેણ ખાઈ જાય તમને તમારા પૈસાની કિંમત પડી હોય તમને તમારા જમીનની કિંમત પડી હોય મને માતા નહીં લે ભાઈ હું કહું છું મને મારા વેણની જ પડી હોય એ બરોબર કદાચ ખોડિયાલ પેલા રમવા આવીને દબાઈ ગયેલી હું મેરડી કહું છું લે ભાઈ હું કહું છું એ બરોબર કદાચ કોઈક જગ્યાએ બરોબર 2.5 વર્ષ બનેલો અને 2.5 વર્ષ પેલા ઘરમાં દવાખાનું હતું દવાખાનો ખાટલો હતો અને ખાટલે ખોડિયાલ રમવા આવી હું મેરડી માતા કહું છું લે ભાઈ હું કહું છું અને બરોબર કદાચ થોડું કશું તું ભાઈ કોઈ માવતર કમાવતર ના થાય પણ હજુ મારો વેણ તૂટે છે ભાઈ હું કહું છું કે બરોબર કદાચ દેવના કોમમાં બરોબર બેઠ્યા એટલે એનું હવા શેરી હાલવા બેઠા ને તો તણ બેહાન જ પેવામ જાય એવું હું મેરડી ફારું છું હું કહું છું પણ આડા તણ કજ્યા કરજો દેવના કોમમાં કોઈ દર લડશો નહીં લડે એને કોઈ દર હકવાડો પડ્યો નહીં ભાઈ કાકા કુટુંબ ભેડું હોય તો જ હકવાડો પડે હું કહું છું ગવૈયા હકવાડો પડે બાકી ગમે એટલો લડેલો ભય હોય પણ માના જણ્યો ભય હોય એ ભલે 2 મહિના 4 મહિના કજ્જો કર્યો હોય ના બોલે પણ બરોબર કદાચ છેલ્લી વેળા તો એ જ આવે લે ભાઈ એવું હું મેરડી કહું છું લે ભાઈ પણ વધારે કેતી નહીં પણ મારો બોલ હાચવજો મારું વેણ હાચવજો હું કહું છું ઓકે બુઆ ધૂણી જતા રે પણ બુઆ ધૂણી ની એ માતા બોલીને જીવ હોય પણ તમારે જાળવવાની કિંમત ના હોય લે હું કહું છું બાકી લાખો કરોડો નું વેણ હોય કરોડો મોંઘું વેણ હોય કે છોડવા એ ગોડ્યો નહીં અમે હું કહું છું કે દુનિયા દારૂ પીને ભોન બોલે હું માતા દારૂ પીને ભોનમાં આવું છું લે ભાઈ ઢોલી જે બનશે હારું બનશે એ મને ઢોલની જેડી જ વાલી છે વગાડ મેરડી આવી લે ભાઈ હું કહું છું વડીલ મને ભેડી પાવ હું મેરડી માતા છું માતા છું લે ભાઈ હું મેરડી એવું કહું છું વેળા બનાવવાની ભૈલું મારે છે કે મોળાઈ બનાવ્યો તો ચાંદની બની જીવત લે ભાઈ હું કહું છું પણ બરોબર મારા મેરડી ના રોમ એવું કે છે એ હું લાલા ભગત નું દેરું એવું કહું છું હું ડેમાઈ ના પરગ નું માતા એવું કહું છું વિશાલ જે બનશે હારું બનશે પણ જેને મારા દેવનો કલો કર્યો છે ઢોલી અને ગવૈયા મામા એ બરોબર કદાચ 24 કલાક માતાઓ જ પડી હશે હું કહું પણ બરોબર કદાચ જેવો મારો વેરાક કર્યો હશે એવો બરોબર કુદાડો શકવા સાથ છોટું નહીં લે ભાઈ કુટુંબના ભાઈઓ હોય કોકના દીકરાની ખોટ હોય કોકના દીકરીની ખોટ હોય ભાઈ હું કહું છું પણ બીજા બાધાઓ લેવા જવાનું જરૂર નહીં આ તમારા બાપના દેરાન નમો તો ખરા હું કહું છું
બાકી કોઈ ગમતા ઈન જાય પણ મન મેરડીને તો ખબર હોય દારૂ પીનાયું મેલડિયા મોરબી દારૂ પીવા એકલા ભણ ભૂલી જાય હું મેલડી પીવું એકલો ભણ માયા કેસો ભાઈ મનમાં આવું એકલા હાથ પેઠીની વાત ના મોડું તો હજુની કનારે બાર બઠ્યો દારૂ પીવો નતો પરેશભાઈ હો ભણા આપણી મેલડી જેવું બોલા ચોકડો ઘેરવા જવું તો આ દરબારના ઘેર ઢગલો થઈ મને કહેશે કે મુલાલા ભગત નું તેરું શું ભાઈ એ મને લુખી ખમા ગયા તો આવડતું નથી પાવડિયા મેલડી વાલા પીડિયા જે બનશે ઢોલી ગવૈયા હારું બનશે એ બરોબર કદાચ શીખોમણ આલનાની માતા છું જે મારા દીકરા છે બધા મારા છોકરા જે બરોબર કદાચ મારા દીવના નોંધથી હટતા હશે એનો કોઈ દાડો વખો લઈ આવો હું લાલા ભગતની માતા કહું છું એ બરોબર કદાચ જેને બધી જગ્યાએ કદાચ હું વાતના મારું વેણ ભોગતી નહીં મને માતાને એમ થાય કે મારા પાછળ મન છે તો જ હું માતા કહું છું નકર કહેતી નહીં અને ગવૈયા એ મારું વેણ લાખું મોંઘું છે કે વસ્તી મગજમાં ઉતરી જાય એટલે ભવ તરી જાય એટલે ભાઈ કે બરોબર કીધી કહેવત છે કે ખોટું લાગે તો ચાર રોટલા વધારે ખાજો બાકી જે હોય સાચું હોય કરવું જ હોય બરોબર પણ જેને એ બરોબર કદાચ તમારી કુળની માતાના તમારી દેવના પકડાયો છે કોઈ દાડો વખોની આ મુલાલા ભગતનો નાદ કહું છું બોલો રાજા રણ છોડ